પકડીને ઉભા રહે આ પકડી રાખે આગળથી લે ને આ બોલી બાજુ આ બંદૂકમાં ખાલી જવાનું હો કે ભાઈ પાસે આવી ગયા ને ભાઈ ગયા અહીંયા જો
કંડક્ટર તો બોલવું પડે. આ 4-5 છોકરામાં જો ખબર પડી જાય કે આ છોકરો છે. ધીરે નહીં ને શરમાય નહીં. ધીરે નહીં એવું છે. એમ બોલા મુખ્ય વાત નહીં એમ કોઈને વાત કરતા ન ધીરે. છોકરા તો આ ગાડીમાં ચડી ગયો ત્યાં છોકરા અહીંયા ચડ્યો. ભાઈ ને કઈ બોલે છે. બંધ કરી દે. 8 મિનિટ થઈ ગયા. 8 મિનિટ થઈ ગયા.